સરદાર વલ્લભભાઈના જન્મ જયંતિના દિવસે રાજકોટ ગુરુકુલ પરિવાર વતી મારા નમસ્કાર. હું આજે સરદાર વલ્લભભાઈ પટેલ વિશેની ગૌરવગાથા સંભળાવીશ. આજનો મારો વિષય છે કે વલ્લભભાઈ કેવી રીતે સરદાર બન્યા. આવા સરદાર એટલે જેને લોકો પ્રત્યે પ્રેમ અને લાગણી હોય, લોકોના રક્ષણ અને તેની મુશ્કેલીને દૂર કરવા માટે પોતાની જાતને ઘસી નાખી હોય, એને કહેવાય સરદાર. કોઈએ લખ્યું છે કે પક્ષીઓને આકાશમાં ઉડવા માટે પાંખની જરૂર પડે છે, પક્ષીઓને આકાશમાં ઉડવા પાંખની જરૂર પડે છે, પણ ભારતને ચલાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાપુરુષની જરૂર પડે છે. તે વાલા દર્શક મિત્રો, આજે હું તમને એવો પ્રશ્ન વ્યક્ત કહીશ કે તમે ધ્યાનથી સાંભળજો. બારડોલી સત્યાગ્રહની સફળતા માટે વલ્લભભાઈ પોતાની આયોજન શક્તિ અને કુન્યાને આભારી હતા. 53 વર્ષની વયે દિવસ રાત ખાધા પીધા વગર ગામડાઓ ખૂંદતા અને સભાઓ ગજાવતા. વલ્લભભાઈને સાંભળવા માટે લોકો ટોળે વળતા અને વલ્લભભાઈની બોલીને સાંભળવા લોકો ટોળે મળતા. વલ્લભભાઈની તળપદી ગામડી ભાષા લોકોના હૃદયમાં સોંસરવી ઉતરી જતી. બારડોલી તાલુકામાં નાની ફલોદ નામનું એક ખોબા જેવડું ગામડું છે. આ ગામમાં વલ્લભભાઈ સભા ભરી હતી અને પોતાની આગવી શૈલીથી પ્રવચન આપી રહ્યા હતા કે આ ધોળિયાઓથી કોઈ ડરવું નહીં. એ આપણી પાસેથી શું લઈ જવાના છે? તમારી જમીન જાયદાદ કે ગાય કે ભેંસને તે તમારી જમીન જાયદાદ કે ગાય ભેંસને તે લઈને તમને ડરાવવાનો પ્રયાસ કરે છે, પણ તમે ડરીને મહેસૂલ ભરી ન દેતા. આપણે લડાઈ ચાલુ કરી છે તો હવે આપણે હથિયાર હેઠે નહીં મૂકીએ, નકર તો આપણા દેશની લાજ જાય. વલ્લભભાઈના આવા વેધક શબ્દો સાંભળીને લોકોમાં એક અદ્વિતીય ચેતના પ્રગટતી હતી અને ચાતક જેમ ચંદ્રના રસને પીધા કરે છે એમ સરદારની વાણીને લોકો માણી રહ્યા હતા. સભામાં બેઠેલો એક ખેડૂત વલ્લભભાઈની વાતને ધ્યાનથી સાંભળી રહ્યો હતો અને આ ખેડૂતનું નામ હતું કુંવરજી દુર્લભજી પટેલ. આ વલ્લભભાઈના મુખમાંથી નીકળતો એક એક શબ્દ પોતાનામાં કંઈ નવો જોમને જુસ્સો પ્રગટાવી રહ્યો હતો. અચાનક આ કુંવરજી સભામાંથી ઊભા થાય છે અને વલ્લભભાઈ જ્યાં પ્રવચન કરી રહ્યા છે એ તરફ આગળ વધે છે. સભામાં બેઠેલા બધા લોકો જોઈ રહ્યા છે કે કુંવરજી આ શું કરે છે. કુંવરજી આ શું કરે છે. કુંવરજી વલ્લભભાઈની પાસે પહોંચે છે અને પોતાના દિલને ખુલ્લું મૂકી બે હાથ ઉપર કરીને કહેવા લાગે છે, ઘણી ખમા મારા બાપલાદ અને ઘણી ખમા, અમ જેવા અભણ ખેડૂના તમે સરદાર છો. ત્યારે સભામાં બેઠેલા બધા લોકોના મુખમાંથી એક શબ્દ સરી પડે છે, અમારા સરદાર, અમારા સરદાર. કુંવરજીના મુખમાંથી નીકળેલો અનાયાસે આ શબ્દ વલ્લભભાઈ પટેલના નામને માટે કાયમને માટે જોડાઈ જાય છે અને તેમનો એક પર્યાય બની જાય છે. મિત્રો, કહેવાનું તો એટલું જ કે લોકોના સરદાર બનવું હોય તો લોકોની વચ્ચે જઈ અને તેની તકલીફોને સમજવી પડે છે અને એ તકલીફને દૂર કરવા માટે પોતાની જાતને ઘસી નાખવી પડે છે. લોકોના સરદાર માત્ર હુકમ કરવાથી ન થવાય, પણ કરેલા કામને લીધે લોકોના હૃદય તેને સરદાર તરીકે સ્વીકારે છે. તેવી જ લોકોની ભાવના હતી. ત્યારે તેમણે સૂત્ર આપ્યું છે ને કે જબ તક સૂરજ ચાંદ રહેગા સરદાર તેરા નામ રહેગા, જબ તક સૂરજ ચાંદ રહેગા સરદાર તેરા નામ રહેગા. અસ્તુ. જય હિન્દ, જય ભારત.